અને વિશેષતા ડિબાઈ થિયરીની વિશેષતા અને આઇન્સ્ટાઈન સમીકરણની વિશેષતા એ બેને આપણે સરખામણી કરીએ તો આપણે ડિબાઈ થિયરીની વિશેષતા વિશે ખાસ આપ ચોક્કસ ખ્યાલ આપો. સાહેબ આપણે એક ઉદાહરણ જે મેં હમણાં તમને આપ્યું કે પ્રત્યેક અણુ જોડાયેલો હોવાથી એ સ્વતંત્ર નથી, સ્વતંત્ર ઓસિલેટર નથી, પણ જ્યારે સ્વતંત્ર નથી ત્યારે એને આપણે સંયુક્ત ઓસિલેટર તરીકે ઓળખી શકીએ છીએ, જેને આપણે કહી શકીએ છીએ કે કપલ્ડ હાર્મોનિક ઓસિલેટર. તો આ કપલ્ડ હાર્મોનિક ઓસિલેટર એ આપણે જો ધ્યાનમાં રાખીએ તો એના મુજબ આપણને જે ઓસિલેશન્સ મળે છે ક્રિસ્ટલ લેટિસમાં એને કહેવાય વેરિયસ મોડ્સ ઓફ ફ્રીક્વન્સી. હવે આ સમજવા માટે હું આપને બોર્ડ પર બતાવ્યા મુજબ આપણે જોઈ શકીએ છીએ કે લેટિસમાં ત્રિપરિમાણમાં અત્યારે આપણે બે લેયર બતાવ્યા છે. દરેક લેયરમાં એટમ્સ બીજા એટમ્સના સાપેક્ષમાં પોતાનું સ્થાન નિશ્ચિત ધરાવે છે અને સંપૂર્ણ લેટિસ એક નિશ્ચિત અંતર સુધીમાં ફિક્સ છે. હવે આ બધા જ એટમ્સને એક સાથે ધ્યાનમાં લેવામાં આવે તો એનો મતલબ એવો થયો કે અહીંયા બતાવેલા દરેક એટમ્સ પોતે બીજા એટમ્સને ધ્યાનમાં રાખીને ઓસિલેશન કરે છે અને આખા બધા જ એટમ્સનું ગ્રુપ કોઈ એક ઓસિલેશન કરે છે. તો આ થયા 3D એટોમિક લેટાઇસના કપલ્ડ ઓસિલેટર. હવે આપણે કોઈ ઇન્ડિવિડ્યુઅલ લેતા નથી, પણ લેટાઇસમાં આવેલા બધા જ એટમ્સ એ કપલ્ડ ઓસિલેટર તરીકે છે. જ્યારે લેટાઇસની આ જે સરફેસ જોવા મળે છે એ બાઉન્ડ સરફેસ છે, એટલે કે આ બાઉન્ડ સરફેસની અંદર જ ઓસિલેશન થવાના છે અને એ સરફેસનું મહત્વ આપણે અહીંયા ઇલાસ્ટિક મોડ્સ ઓફ વાઇબ્રેશન પ્રમાણે જોઈ શકીએ છીએ. વિદ્યાર્થી મિત્રો, હવે આ જરા ઉપરની આકૃતિમાં તમે જોશો તો આપણે સમજી શકીએ છીએ કે જો કોઈ એક સ્ટ્રેચ સ્ટ્રિંગને બે ફિક્સ્ડ એન્ડ ઉપરથી તાણેલી રાખવામાં આવે અને જો એને કોઈ એક એનર્જીથી ઓસિલેટ કરવામાં આવે તો એ બંને એન્ડ વચ્ચે નિશ્ચિત તરંગ લંબાઈમાં સ્ટેન્ડિંગ વેવ્સ ઉત્પન્ન કરશે. હવે સ્ટેન્ડિંગ વેવ તમે જુઓ છો કે આ સ્ટેન્ડિંગ વેવમાં એક વેવ જ્યારે એક સરફેસ પરથી રિફ્લેક્ટ થઈને પાછો આવે છે ત્યારે એની ફેઝમાં પાઈ જેટલો ફેરફાર જોવા મળે છે અને આપણને કમ્પ્લીટ લૂપ્સ મળે છે. હવે જ્યાં સુધી આવો લૂપ બનશે ત્યાં સુધી આ વેવ બે ફિક્સ સરફેસની વચ્ચે ઓસિલેટ થતો થોડા સમય સુધી જોવા મળશે. એનો મતલબ કે જો એમાં કોઈ યોગ્ય નેચરલ ફ્રીક્વન્સી હોય તો ઇલાસ્ટિક સ્ટ્રિંગ તમને એક સ્ટેન્ડિંગ વેવ આપે છે. માની લો કે આ જ બે સરફેસ એ આપણા લેટાઇસના બે બાઉન્ડ સરફેસ છે, તો એનો મતલબ કે લેટાઇસની આ બે બાઉન્ડ સરફેસ માટે એક મોડવાળો સ્ટેન્ડિંગ વેવ શક્ય છે. આ જ પ્રમાણે જો હું આ સ્ટ્રિંગને કોઈ જુદી એનર્જીથી ઓસિલેટ કરીશ તો બેને બદલે મને 4 અથવા તો 3 મોડ પણ મળી શકશે. તો આ થયા ડિફરન્ટ મોડ્સ. એમાં મેં પરિમાણ એટલે કે સ્ટ્રિંગ જે બે એન્ડ વચ્ચે જોડાયેલી છે એ પરિમાણ બદલ્યું નથી, પરંતુ આ સ્ટ્રિંગને જુદી જુદી એનર્જીના જુદા જુદા વેવ્સ વડે આપણે સાંકળી શકીએ છીએ. હવે તમને એમ થશે કે અહીંયા ઇલાસ્ટિક એ શું છે? તો આ ઇલાસ્ટિક મોડ એટલા માટે છે કે આ બધા જ એટમ્સ એકબીજા સાથે સંકળાયેલા છે. આ મીડિયમને આપણે કન્ટિન્યુઅસ મીડિયમ ગણીએ છીએ. આ કન્ટિન્યુઅસ મીડિયમની અંદર દરેક એટમ પોતે ઓસિલેટ પણ થાય છે, એટલે કે એ પોતે ઇલાસ્ટિક પ્રોપર્ટી પણ ધરાવે છે અને એ ઇલાસ્ટિક પ્રોપર્ટી ધરાવતો હોવાથી આપણને સંપૂર્ણ લેટિસ માટે અલગ અલગ મોડ અહીંયા માત્ર 3 બતાવ્યા છે એવા ઘણા બધા મોડ આપણને મળી શકે છે. તો આ થઈ સમજૂતી ઇલાસ્ટિક મોડ્સ ઓફ વાઇબ્રેશનની. હજી સુધી આપણે જે ચર્ચા કરી એ ચર્ચામાં આપણે સિંગલ ઓસિલેટરનો ઉપયોગ કર્યો, પણ સિંગલ ઓસિલેટર પછી બધા જ ઓસિલેટરનો એકસાથે ઉપયોગ કરી અને ઓસિલેશન્સ કેવા મળે એનો ઉપયોગ નહોતો કર્યો. તો હવે જો આ સુધારો આપણે કરીએ તો ચોક્કસ આપણને જે આઇન્સ્ટાઈન ફોર્મ્યુલા છે એના કરતાં વધુ સારું રિઝલ્ટ મળી શકે છે. સુંદર વાત કરી કે વેરિયસ મોડ્સ, ઇલાસ્ટિક મોડ્સની વાત કરી, પણ ડિબાઈ થિયરીના સંદર્ભમાં આ સિવાય બીજી ડેન્સિટી ઓફ મોડ્સ શું હશે અને બીજી કઈ નવી બાબતો મુખ્યત્વે ધ્યાન આપવી પડશે કે જેનાથી ડિબાઈ થિયરીનું વિશેષતા મૂલ્ય આઇન્સ્ટાઈન થિયરીથી કંઈક જુદું પડે છે? વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે સ્લાઇડમાં જોઈ રહ્યા છીએ એ પ્રમાણે નંબર ઓફ વાઇબ્રેશન્સ મેં તમને
आकृति में समझाया। हवे आ नंबर ऑफ वाइब्रेशन्स नी मारे गणतरी करवी हो तो डेन्सिटी ऑफ मोड जाणवी जरूरी है। आ डेन्सिटी ऑफ मोड ने झेड न्यू वडे अहीं दर्शावेलो है, एनी तारवणी आपणे करता नथी, पण एक एकम फ्रीक्वेंसी रेन्ज में आपने केटला अलग अलग मोड्सना वाइब्रेशन मिली शके छे एने आपणे डेन्सिटी ऑफ मोड कहीशू। त्यारबाद आ डेन्सिटी ऑफ मोड जे इलास्टिक स्टेन्डिंग वेव्स बनावे छे एनी पोतानी इंटरनल एनर्जी केटली छे ए शोधी शकीशू। हवे इलास्टिक स्टेन्डिंग वेव्स, डेन्सिटी ऑफ मोड्स आ बन्ने कोई एक एनर्जी साथे संकळायेला छे। धारो के तमे इलेक्ट्रोमेग्नेटिक वेव्स नी वात करो तो ये पोते फोटोन साथे संकळायेला छे, एनी एक निश्चित एनर्जी छे जेने आपणे फोटोन कहीए छे, जे एनर्जी निश्चित होवाथी एने क्वांटाइज्ड पण कहीए छे। तो आ क्वांटाइज्ड एनर्जीवाळा इलेक्ट्रोमेग्नेटिक वेवना फोटोन छे ए ज प्रकारनो गुणधर्म आ इलास्टिक स्टेन्डिंग वेव्सनो पण होई शके छे। आपणे आकृतिमां जोयुं के इलास्टिक स्टेन्डिंग वेव्स बे अथवा तो त्रिपरिमाणमां अलग अलग छ बाउंड सरफेसनी वच्चे उत्पन्न थाय छे, एटले के ए स्टेन्डिंग वेव्स कोईपण फ्रीक्वंसी धारण न करी शके, ये निश्चित फ्रीक्वेंसी धारण कर सके, एनी निश्चित एनर्जी हो। जो फोटोन ने एनी निश्चित एनर्जी हो तो आ इलास्टिक स्टेन्डिंग वेव्स ने पण पोतानी एक निश्चित एनर्जी है, जेने आपणे क्वांटाइज्ड एनर्जी तरीके धारण कर गणावी शकीए। आ क्वांटाइज्ड एनर्जी एटले ज के एक नवुं नाम जे आवे छे ए छे फोनोन। एनो मतलब के जो आपणे फोनोन ने समझिए तो हवे डिबाई थियरी ने समझी शकाय। एटले जे प्रमाणे आपणे क्वांटाइज्ड एनर्जी में फोटोन ने समझता था अने फोटोन नी एवरेज एनर्जी लेता था, एवी रीते हवे आपणे फोनोन ने ध्यान में राखीने एटले के कपल्ड हार्मोनिक ऑसिलेटरना इलास्टिक मोड्सना वाइब्रेशन नी क्वांटाइज्ड एनर्जी ने ध्यान में राखीने काम करिए तो आपणे वधु सारा परिणामों मळी शके छे। पण सा साहेब, आजे फोनोन ए तो एक नवो ज कंसेप्ट आव्यो, डिबाई थियरी नु कदाच आ विशेष छोगू कही शकाय, तो फोनोन परथी हवे स्पेसिफिक हीट नु मूल्य आपणे केवी रीते शोधी शकीशुं? જ્યાં સાહેબ ફોનોન સમજાવતા પહેલાં આપણે એક નવી ટર્મ જોઈ, ડેન્સિટી ઓફ મોડ્સ ઓફ વાઇબ્રેશન। આકૃતિમાં આપણે ડિફરન્ટ મોડ્સ ઓફ વાઇબ્રેશન જોયા અને પછી એકમ ફ્રીક્વન્સી રેન્જમાં કેટલા વાઇબ્રેશન્સ છે એને ડેન્સિટી ઓફ મોડ્સ ઓફ વાઇબ્રેશન વડે આપણે વ્યાખ્યાયિત કર્યા। હવે આ જો ડેન્સિટી ઓફ મોડ્સ ઓફ વાઇબ્રેશન આપણે ગણી શકીએ તો આપણે ઇન્ટરનલ એનર્જી ગણી શકીએ અને એના આધારે આપણે સ્પેસિફિક હીટ શોધી શકીએ। વિદ્યાર્થી મિત્રો, સ્લાઇડમાં આપણે જોઈએ છે કે જો આપણે ઓસિલેટરની અથવા તો ફોટોનની સ્ટેટિસ્ટિકલ બિહેવિયર સમજવા માટે આપણે જો સ્ટેટિસ્ટિકલ ફંક્શન્સનો ઉપયોગ કરીએ તો એ એપ્રોચ આપણે ફોનોન પર પણ લાગુ પાડી શકીએ છીએ। પણ એ જ વખતે આપણે ફોનોનને હાર્મોનિક ઓસિલેટર ઇન થર્મલ ઇક્વિલિબ્રિયમ કહી શકીએ। આપણે આકૃતિમાં જોયું કે જે ફોનોન ઉત્પન્ન થાય છે એ કોઈ એક અણુને કારણે નથી, સંપૂર્ણ લેટાઇસને કારણે છે, અને એ સંપૂર્ણ લેટાઇસને કારણે જે ઉત્પન્ન થયા તે ઓસિલેશન્સ એક હાર્મોનિક ઓસિલેટર છે જ, હાર્મોનિક ઓસિલેશન્સ છે જ, પણ એ હાર્મોનિક ઓસિલેશન્સની એનર્જીને આપણે ફોટોન કહ્યું। એના નંબર ઓફ મોડ્સ જે છે એ નંબર ઓફ મોડ્સને ડેન્સિટી ઓફ મોડ્સ વડે આપણે દર્શાવ્યા। હવે આપણી પાસે જે લેટાઇસ છે એ થ્રી ડાયમેન્શનમાં છે, તો થ્રી ડાયમેન્શનની અંદર ઝેડ ન્યૂ ઇન્ટુ ડી ન્યૂ કરું તો મને શું મળશે કે ટોટલ નંબર ઓફ મોડ મળશે, કેમ કે ઝેડ ન્યૂ એ ડેન્સિટી છે અને ડી ન્યૂ એ ફ્રીક્વન્સી રેન્જ છે। હવે એને આપણે જો સંપૂર્ણ લેટાઇસ માટે ટોટલ ગણતરી કરવી હોય તો ઇન્ટિગ્રેશનની મદદથી સમજી શકાય છે। એ છેલ્લા સમીકરણમાં આપણે જોઈ શકીએ છીએ, ઇન્ટિગ્રેશન ઝીરો ટુ ઇન્ફિનિટ ઝીરો ટુ વી ડી ઇન્ટુ ઝેડ ન્યૂ ડી ન્યૂ ઇઝ ઇક્વલ ટુ થ્રી એન ઝીરો। હવે અહીંયા તમને એક નવો પ્રશ્ન થશે કે આ ઝીરો ટુ વીડી શું છે? આપણે શરૂઆત કરી છે ઇલાસ્ટિક મોડ્સ ઓફ વાઇબ્રેશનથી, પછી આપણે આવ્યા ફોનોન્સ પર, પછી આપણે આવ્યા ટોટલ નંબર ઓફ મોડ્સ ઓફ વાઇબ્રેશન પર। હવે આ મોડ્સ ઓફ વાઇબ્રેશન પણ કોઈ એક ફ્રીક્વન્સીને આધારિત આપણે ગણી શકીએ છીએ, તો આપણને ખબર નથી કે આપણા લેટાઇસમાં કેટલી કેટલી ફ્રીક્વન્સીઝ છે। તો ડીબાઈએ એવું ધ્યાનમાં લીધું કે ધારો કે
अणुओ वाइब्रेशन न पामता होय तो एनी मिनिमम फ्रीक्वेंसी जीरो होई शके, अने जयरे वाइब्रेशन पामे छे तो एनी कोई एक मेक्सिमम फ्रीक्वेंसी वीडी होई शके। केम? तो कि तमे जे क्रिस्टलनी वात करो छो, तमे जे सॉलिडनी वात करो छो, तमे जे एन जीरो नंबर ऑफ पार्टिकल्सनी वात करो छो, एनु एक परिमाण फिक्स छे, निश्चित छे। तो निश्चित परिमाण माटे उत्पन्न थता वाइब्रेशननी पण कोई एक हद होय, ए निश्चित मेक्सिमम फ्रीक्वेंसी सुधी तमने वाइब्रेशन आपे, ए कोई पण फ्रीक्वेंसीना वाइब्रेशन आपे नहीं। अने जो एवं गणवामां आवे तो ज आ एप्रोच क्लासिकल एप्रोच करता जुदो थाय अने योग्य परिणामों आपी शके। एटले डीबाईए वीडी नामनी फ्रीक्वेंसी एक सीम्बॉल तरीके मूकी छे कि जे मेक्सिमम फ्रीक्वेंसी होई शके। एटले ए प्रमाणे जो आपणे इंटीग्रेशन करीशुं અને ડીબાઈ ફ્રીક્વન્સીનો ઉપયોગ કરીશું તો આપણને ટોટલ નંબર ઓફ મોડ્સ મળી શકશે। હવે આ જે ડીબાઈ થિયરીનો કન્સેપ્ટ છે તો આઇન્સ્ટાઇન થિયરીથી ખાસો જુદો પડે છે, એમાં ફોનોનની પણ વાત આવે છે। હવે આ સંદર્ભમાં આપણે તો મૂળ આજે તાપીય ગુણધર્મ અને એમાં પણ મુખ્યત્વે આજે આપણે સ્પેસિફિક હીટની ચર્ચા કરી રહ્યા છીએ એ સંદર્ભમાં ક્લાસિકલી ક્વોન્ટમ મિકેનિકલી આપણે ચર્ચા કરી, હવે ડીબાઈ થિયરીના સંદર્ભમાં ડીબાઈ જે નવી અવધારણાઓ આપી જે આપણે વર્ણવી એ મુજબ હવે આપણે સ્પેસિફિક હીટનું જ મૂલ્ય તારવવું હોય, એની ફોર્મ્યુલા તારવવી હોય તો એ ફોર્મ્યુલા શું હોઈ શકે એ આપ જણાવશો સાહેબ? આપણે સ્પેસિફિક હીટ શોધવા માટે સામાન્ય રીતે જે ક્લાસિકલ એપ્રોચ અને ક્વોન્ટમ મિકેનિકલ એપ્રોચ કર્યો એ પ્રમાણે પહેલાં આપણી પાસે એવરેજ કાઇનેટિક એનર્જી હોવી જરૂરી છે। એવરેજ કાઇનેટિક એનર્જી પરથી ટોટલ ઇન્ટરનલ એનર્જી શોધવી જરૂરી છે। તો અહીં આપણે બે વસ્તુને ધ્યાનમાં રાખીશું। એવરેજ કાઇનેટિક એનર્જી આપણા ફોનોન માટે જેટલી આપણે સિંગલ હાર્મોનિક ઓસિલેટરની લેતા હતા એટલી જ અહીં આપણે ફોનોનની પણ લઈ શકીશું, કારણ કે ફોનોન પણ એક સામૂહિક ઓસિલેટર છે અને એની એનર્જી આપણે આગળ જે પ્રમાણે લીધી છે તે છે એચન્યુ અપોન ઈ રેઝ ટુ એચન્યુ અપોન બાય કેટી માઇનસ વન। ત્યારબાદ આ થઈ એનર્જી એક ફોનોનની। હવે આપણી પાસે જો ટોટલ નંબર ઓફ ફોનોન્સ ઝેડન્યુ ઇન્ટુ ડીન્યુ હોય તો ઝીરોથી વીડી ફ્રીક્વન્સી સુધીમાં ટોટલ વાઇબ્રેશનલ એનર્જી કેટલી થાય એ ઇન્ટિગ્રેશન ઝીરો ટુ વીડી એવરેજ એનર્જી ઈ ઝેડન્યુ ડીન્યુના પરિણામ સ્વરૂપે મળે છે। એટલે કે વાઇબ્રેશનલ એનર્જી શોધવા માટે આપણે એવરેજ એનર્જી જે પ્રમાણે ફોટોનમાં લેતા હતા એ લીધી અને ટોટલ નંબર ઓફ મોડ્સ ડેન્સિટી ઓફ મોડ્સ પરથી લીધી। આ પ્રમાણે જો ઈ શોધ્યા પછી એની પાર્શિયલ ડેરિવેટિવ તાપમાનના અનુરૂપ લેવામાં આવે તો એની ફોર્મ્યુલા આપણને આ મુજબ મળે છે થ્રી આર ઇન્ટુ એચન્યુ વીડી અપોન કેટી ઇન્ટુ એફડી। અહીંયા આપણે એફડી ડીબાઈ ફંક્શનને ડિટેલમાં તારવવાની જરૂર નથી, કેમ કે આપણે એનો કોન્સેપ્ટ સમજવા માગીએ છીએ કે આ કોન્સેપ્ટમાં આપણે શું ચેન્જીસ કર્યો કે જેથી આપણને એના મૂલ્યો યોગ્ય રૂપે આપે છે। તો આ થઈ ડીબાઈ થિયરીની સ્પેસિફિક હીટની ફોર્મ્યુલા। ખૂબ ખૂબ આભાર શાહ સાહેબ, આજે આપણે આજે ડીબાઈ થિયરી દ્વારા જે સ્પેસિફિક હીટની ફોર્મ્યુલા મળી એ આપે સ્લાઇડમાં દર્શાવી એ મુજબ ઇમ્પિરિકલ વેલ્યુ એટલે કે પ્રાયોગિક વેલ્યુ અને એના સૈદ્ધાંતિક વેલ્યુ બેને બરાબર મેળ ખાય છે, એટલે આ એક બહુ મોટી ઉપલબ્ધિ થઈ શકાય। કારણ કે ડીબાઈએ જે આખો કન્સેપ્ટ ફોનોન્સનો આપ્યો એ કદાચ એક અભૂતપૂર્વ કહી શકાય, કારણ કે આજે આપણે સોલિડ સ્ટેટ ફિઝિક્સના તાપીય ગુણધર્મ અને એમાં પણ વિશેષ કરીને સ્પેસિફિક હીટની ચર્ચા કરી એની શોર્ટમાં સમારી કરીએ તો આપણે પહેલાં પાર્ટિકલને ક્રિસ્ટલ લેટાઇસના પાર્ટિકલને આપણે ક્લાસિકલી ટ્રીટ કર્યો, ક્લાસિકલી ટ્રીટ કરતાં એની ઇન્ટરનલ એનર્જી આપણને થ્રી કેટી મળી, થ્રી કેટી ઇન્ટરનલ એનર્જી મળી એના સંદર્ભમાં આપણને સીવીનું મૂલ્ય શોધ્યું, સીવી એટલે સ્પેસિફિક હીટ, એ મહદઅંશે આપણે વિફળ રહ્યા। ત્યારબાદ આખો કન્સેપ્ટ આઇન્સ્ટાઇનની ફોર્મ્યુલાથી આપણે ચેન્જ લીધો જેમાં આપણે ક્વોન્ટમ મિકેનિકલી ટ્રીટ કર્યા જે અંતર્ગત એટમને આપણે ડિસ્ક્રીટ એનર્જી છે એ રીતે ટ્રીટ કરતાં આપણને જે સીવીનું મૂલ્ય એ મૂલ્ય મળ્યું તે ઘણું સારું મળ્યું, ક્લાસિકલ કરતાં ઘણું સારું મળ્યું। એ હાઈ ટેમ્પરેચર અને લો ટેમ્પરેચરમાં તો ખાસો મેળ ખાય છે પણ સંપૂર્ણતઃ મેળ નથી ખાતો। આ સંદર્ભમાં જે ડીબાઈએ થિયરી આપી એ સાચે જ ખૂબ અભૂતપૂર્વ આપી અને એનું જે છેલ્લા આપે જે સ્લાઇડમાં જે એનું મૂલ્ય જેવું સમીકરણ જેવું એમાં
इम्पेरिकल वेल्यू એટલે કે સૈદ્ધાંતિક મૂલ્ય અને પ્રાયોગિક મૂલ્ય પૂરેપૂરા મેળ ખાય છે એટલે આ સંદર્ભમાં સ્પેસિફિક હીટ સંદર્ભમાં એક ખૂબ લાંબી જદ્દોજહદને અંતે ત્રણ વિવિધ થિયરીઓને આજે આપણે આજના અભ્યાસ વર્ગમાં આપણે ચર્ચા કરી સાહેબ સાહેબે ખૂબ સુંદર રજૂઆત કરી પરંતુ વિદ્યાર્થી મિત્રો આમાં ઘણી બધી ફોર્મ્યુલા ઘણી બધી જે તારવણીઓ છે એ એના ઘણા બધા મેથેમેટિકલ સ્ટેપ્સ પણ છે એટલે ફક્ત આજના અભ્યાસ વર્ગમાં આપ સિર્ફ સૈદ્ધાંતિક ચર્ચા સાંભળીને આનંદ ન લો આપ ખાસ કરીને એક રેફરન્સ બે બુક હું આપને સૂચવું છું જે અંતર્ગત મોડર્ન ફિઝિક્સ બાય આર્થર બાઇઝર આ એક ખૂબ સુંદર સમગ્ર વિશ્વમાં સોલિડ સ્ટેટ ફિઝિક્સમાં વંચાતું પુસ્તક છે આપ જરૂર આપની લાઇબ્રેરીમાંથી વાંચજો અને બીજું એક પુસ્તક છે સોલિડ સ્ટેટ ફિઝિક્સનું જે કીટલનું આ બે પુસ્તકો ખૂબ સુંદર છે આપ આપની લાઇબ્રેરીમાંથી વાંચજો અને આ સંદર્ભમાં કોઈ પણ આપણને સમસ્યા હોય તો આપ PRVYAS2006@yahoo.com આ ઈમેલ પર આપનો પ્રશ્ન રજૂઆત કરશો તો અમે આ સંદર્ભમાં આપને વધુ માહિતી ઉપલબ્ધ કરાવીશું આપનો આભાર જય વિજ્ઞાન.